હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઝડપથી તૈયાર થઈ જતો એવો કોપરાપાક. કોપરાપાકની રેસીપી લઈને આવી છું, જેના માટે એક પેનમાં 400 ગ્રામ કન્ડેન્સ મિલ્ક લીધું છે. એની સામે 250 ગ્રામ કોપરાનું છીણ લેવાનું છે. બંનેને સ્લો ગેસ પર મિક્સ કરી દેવાનું છે. બંનેને હલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, એટલે બંનેનું બાઇન્ડિંગ સરસ આવી જશે. સ્વાદ માટે ઇલાયચીનો ભૂકો, ફ્લેવર માટે બધું નાખીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ પ્રોપર બાઇન્ડિંગ આવી ગયું છે, એટલે આપણો કોપરાપાક તૈયાર છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને બંધ ગેસ પર જ થોડીવાર માટે આવી રીતે થવા દઈશું. હવે એક ગ્રીસ કરેલા મોલ્ડમાં તેને ઠારવા માટે ઠારી દઈશું. આવી રીતે એને દબાવીને ઠારી દઈશું. હવે તેને શેપમાં કટ કરી લઈશું અને અડધો કલાક માટે તેને સેટ કરવા માટે મૂકીશું. અડધો કલાક પછી એકદમ સરસ ઠરીને સેટ થઈ ગયો છે. હવે આપણે તેને અનમોલ્ડ કરીશું. તો એકદમ સરસ આપણો કોપરાપાક તૈયાર થયો છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી, એકદમ સરસ કોપરાપાક તૈયાર થયો છે. એકદમ ઝડપથી તૈયાર થઈ ગયો. તો તૈયાર છે કોપરાપાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.